નમસ્કાર, જલેશ ટીવીમાં હું દીપ્તિ બ્રહ્મભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આગળ વાત કરીએ તો દિલ્હી સરકારી મિડલ હાઈસ્કૂલ નાગવા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત જાગૃતતા રથનું આયોજન થયું. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના ભારત સ્વચ્છતા અભિયાનને ધ્યાનમાં લઈ દીવ જિલ્લા શિક્ષણ વિભાગ અધિકારી દિલાવર મંસૂરીના માર્ગદર્શન હેઠળ દીવની સરકારી મિડલ હાઈસ્કૂલ નાગવા દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત ધોરણ 1-10 વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ અને શિક્ષકગણ દ્વારા સ્વચ્છતાના સૂત્રો તેમજ વાજિંત્રો સાથે સ્વચ્છતા સાથે રથ રેલીનો સારા પ્રાંગણમાંથી શુભારંભ કરાયો હતો, જે નાગવા ગામમાં ફરીને નાગવા બીચ પર પહોંચી હતી અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા ત્યાં પ્રભુતા, ઘર સમાજ કો રાખો સાફ, ભવિષ્ય નહીં કરેગા વરના માપ, તભી આયેગા નયા સવેરા, જબ હોગા સાફ સુધારા સમાજ હમારા, ગાંધીજી કા થા યહી ઇરાદા, સ્વચ્છ હો ભારત દેશ હમારા જેવા સૂત્રોચ્ચાર સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે શાળાના આચાર્ય જયંતિ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા વિશે ગ્રામજનોને સમજણ આપવામાં આવી, જેમાં સમાજને અને ગામને કઈ રીતે સ્વચ્છ બનાવવું તે વિશે લોકોની માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમના ઉપલક્ષમાં શિક્ષણ વિભાગના પેડાગોજી તેમજ ગામના આગેવાન માનસિંહ બામણિયા, વરિષ્ઠ શિક્ષક નરેન્દ્ર બામણિયા, વાજીદ સાહેબ, દિનેશ સાહેબ, બિપેન સાહેબ, મનીષ સાહેબ, પિયુષ સાહેબ, લક્ષ્મીકાંત સાહેબ, રમેશ સાહેબ, શ્રીમતી લીલાવતીબેન, જ્યોતિબેન, હેમલતાબેન, મારુતિબેન, નમ્રતાબેન, કુમારી ભૂમિબેન તથા કુમારી શિલ્પાબેન પણ રેલીમાં જોડાઈ કાર્યક્રમને સફળ બનાવવા યોગદાન આપ્યું હતું. મીનાક્ષી ગઢવી, જેડેશ ટીવી, દિવા.